લોકોની વ્યથાનું કનેક્શન એટલે ગુજરાત દર્શન ન્યૂઝ ચેનલમાં આપ સર્વે સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે। તો મિત્રો, હાલની લેટેસ્ટ યુરોપિયન મોડેલની અપડેટ શું કહી રહી છે, સિસ્ટમનો ટ્રેક કઈ દિશા તરફનો રહેશે તે વિશેની વાત કરીએ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં। તો મિત્રો, તમે ખાસ કરીને જોઈ રહ્યા છો બંગાળની ખાડીમાં સિસ્ટમ બન્યા બાદ તે ક્રમશઃ પશ્ચિમ દિશા તરફ આગળ વધી અને ઓરિસ્સાના ભાગો પર જોવા મળી રહી છે, જ્યારે વધુ એક સિસ્ટમ કર્ણાટક નજીક હતી તે થોડી ઉપર જઈ અને મહારાષ્ટ્રના ભાગો પર જોવા મળી રહી છે। તો સિસ્ટમ બંને વચ્ચે એક શિયર ઝોન બની રહ્યું છે। તમે જોઈ રહ્યા છો 11 તારીખનો ચાર્ટ છે અને ક્રમશઃ જે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે તે પશ્ચિમ દિશા તરફ આગળ વધી અને ત્યારબાદ તે મહારાષ્ટ્ર થઈ અને ઉત્તર દિશા તરફ ગતિ કરે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે। અને જ્યારે નીચે મહારાષ્ટ્ર નજીકવાળી સિસ્ટમ છે તે અને બંગાળની ખાડીવાળી બંને સિસ્ટમ વચ્ચે એક બહોળું શિયર ઝોન જોવા મળી રહ્યું છે। તો આના પરિણામે ગુજરાતમાં વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે। ખાસ કરીને દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં આ સિસ્ટમના લીધે સારામાં સારો વરસાદ જોવા મળી શકે છે હાલની જે લેટેસ્ટ અપડેટ છે તે પ્રમાણે। પરંતુ બાકીના વિસ્તારો છે તેમાં આંશિક વરસાદનો ઘટાડો જોવા મળી શકે છે, પરંતુ તેવું પણ નથી કે ત્યાં વરસાદનું પ્રમાણ નહિવત રહેશે, ત્યાં પણ સારો વરસાદ અનેક વિસ્તારોમાં જોવા મળી શકે છે।